નમસ્કાર દર્શક મિત્રો, ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે। આજના આ વિડીયોની અંદર કોર્ડિનેશન જીઓમેટ્રિક્સની અંદર આપણો નેક્સ્ટ ટોપિક આવે છે ડિસ્ટન્સ। બરાબર, માની લો કે આવી રીતના તમને કોઈ ડ્રોઈંગ આપેલું છે આલેખની અંદર, બરાબર છે કે કોઈ એ રીતનું તમને આપેલું હોય ને એની અંદર મારે ડિસ્ટન્સ ફાઇન્ડ કરવું છે, તો કઈ રીતના ફાઇન્ડ થશે એ વસ્તુ આ વિડીયોની અંદર એક્ઝામ્પલ સાથે જોવાની છે। તો પહેલી વસ્તુ તો અહીંયા મેં લીધો છે O, P અને L। તમે એક વસ્તુ પણ આગળ સાંભળેલી છે, પાયથાગોરસ, બરોબર છે। AB² + BC² = AC², બરોબર। એ જ ફોર્મ્યુલા છે, ખાલી એની અંદર આમાં O, L ને P આપી દીધા છે, ખાલી એ જે વસ્તુના નામ છે એ નામ ફેરવી નાખ્યા, બાકી વસ્તુ એ નહીં જ છે, બરોબર। એટલે આપણે પહેલાં તો ફોર્મ્યુલા લખીએ કે OP² બરોબર, OP² OL² + PL², બરોબર છે। આ મારી બેઝિક ફોર્મ્યુલા છે। અમારે ખાલી OP ફાઇન્ડ કરવો હોય, બરોબર, તો આ જે બધી વસ્તુ છે એ વહી જશે બધી √ એટલે મારો OP છે એ મળી જશે। એ જ રીતના તમને કોઈ ક્વેશ્ચન પૂછ્યો હોય, બરાબર, કે તમને ઘણી વખત દાખલાની અંદર OP આપી દીધો હોય, PL આપી દીધો હોય, તો OL નો આપેલો હોય, બરાબર છે, તો એને તમે આ સાઈડ ફેરવો, બરાબર છે, તો એ વસ્તુ છે એ માઇનસ થઈ જાય, બરાબર। એટલે ઇનકેસ મને OL ફાઇન્ડ કરવાનું કીધું હોય, બરાબર, OL² = બરાબર PL², OP² છે એ પ્લસમાં છે, તો આ બાજુ બરાબરની આ બાજુ જશે એટલે એ વસ્તુ વહી જશે માઇનસમાં, એટલે અહીંયા વહી આવશે OP²। આ રીતના તમને વસ્તુ છે એ દાખલામાં આ મૂકેલી હોય તો તમને કાઉન્ટિંગ કરતાં આવડવી જોઈએ, બાકી કાયામાં નવીન છે નહીં। પાયથાગોરસ આવડતો હોય તો આ બધું તો રમતવાર વાત છે તમારા માટે, આ વસ્તુ બધી ફાઇન્ડ કરવી। ત્યારબાદ આપણે એક એક્ઝામ્પલ જોઈએ કે ફાઇન્ડ ધ ડિસ્ટન્સ ઓફ ધ પોઈન્ટ P43 ફ્રોમ ધ ઓરિજિન, બરાબર। પહેલાં તો એક ડાયાગ્રામ ડ્રો કરી દો અહીંયા, એટલે વધારે આઈડિયા આવે, બરાબર। અહીંયા મારો આપેલો છે O અને આ P છે, તો ભાઈ તો કે ઓની વેલ્યુ કેટલી આપેલી છે 4, આ 4 છે અને આ આપેલું છે 3, આ વસ્તુ મારે ફાઇન્ડ કરવાની છે, બરાબર। આપણે આપણું ફોર્મ્યુલા છે એ લગાડીએ, જે પાયથાગોરસનું જે વસ્તુ આપી હતી એ જ વસ્તુ છે એ લાગુ પડશે। OP² બરાબર = OL² + LP²। હવે આપણે OL કેટલું આપેલું છે, આપણું L છે તો કે 4 અને LP કેટલું આપેલું છે તો કે 3, અહીંયા કરી નાખીએ 3, બરાબર। ચોકે 16, 3 તેરી 9, 16 ને 9 કેટલા 25, એટલે આપણો OP² છે એ મળ્યો આપણે 25। હવે મારે OP ફાઇન્ડ કરવો હોય, બરાબર છે, તો મેં તમને જેમ કીધું એમ √ OP², એટલે OP મારો કેટલો છે 25। ફાઇનલ મારો OP હું √ ની બહાર કાઢું તો મને મળશે આન્સર 5, બરાબર છે। આ મારો આન્સર થયો OP² નો, મને મળ્યો આન્સર 5। સેમ એઝ ઇટ ઇઝ આ જ રીતના છે એ કાઉન્ટિંગ કરવાનું છે। ઇનકેસ તમને આ સાઈડની 5 વાળી વેલ્યુ આપી દીધી હોય તો તમારે આગળ પાછળ વેલ્યુ કરો તો આન્સર મળી રહે તમને, બાકી કાંઈ આમાં નવીન છે નહીં। જો તમને વિડીયો ગમ્યો તો વિડીયો લાઇક કરો, શેર કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો। તમને કંઈ ક્વેરી, ક્વેશ્ચન કે કંઈ ડાઉટ્સ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો। થેન્ક યુ। જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત।